હેલો ફ્રેન્ડ્સ, વેલકમ ટુ હોમ ફૂડ રેસિપીઝ. આજે આપણે બનાવશું ક્રિસ્પી મસાલા વર્કી પૂરી, જે ખાવામાં ખૂબ જ ટેસ્ટી હોય છે અને એને બનાવવી પણ ખૂબ જ સહેલી છે. તો સૌથી પહેલાં આપણે એ માટેની સામગ્રી જોઈ લઈએ. ક્રિસ્પી મસાલા વર્કી પૂરી બનાવવા માટે મેં અહીં લીધો છે 3/4 કપ જેટલો મેદો, 1/4 કપ જેટલો મેદો છે આ, 2 મોટી ચમચી જેટલો રવો, બારીક રવો લીધો છે, 1 મોટી ચમચી ચણાનો લોટ, લોટ બાંધવા માટે પાણી 1 કપ, આ મેં પેસ્ટ બનાવવા માટે કોર્નફ્લોર લીધો છે 3 મોટી ચમચી જેટલો, અને આ 3 મોટી ચમચી જેટલું ઘી છે, પીગાળેલું ઘી લેવાનું છે, હાફ ક્રશ કરેલું જીરું 1/4 ટીસ્પૂન, અજમો 1/4 ટીસ્પૂન, સ્વાદ મુજબ મીઠું લેવાનું છે, મોણમાં નાખવા માટે ઘી 2 ચમચી જેટલું લીધું છે, 1 ચમચી જેટલા સૂકા ધાણાને મેં હાફ ક્રશ કરી લીધા છે, આ મેં 2 લવિંગ અને અડધી ચમચી કાળા મરીને હાફ ક્રશ કરી લીધા છે, આ 1 ચમચી કાશ્મીરી લાલ મરચું છે, જે આપણે બસ કલર માટે યુઝ કરીશું, કારણ કે આપણે કાળા મરી પણ નાખવાના છે, તો તીખું મરચું નથી લેવાનું. 1 ચપટી જેટલી હળદર, 1 ચમચી કસૂરી મેથી, કસૂરી મેથી વધારે નથી લેવાની, નહીંતર કડવી થઈ જશે પૂરી, અને ચપટી જેટલી હિંગ. તો સૌથી પહેલાં આપણે કોર્નફ્લોરની પેસ્ટ બનાવી લેશું. તો આ મેં 3 મોટી ચમચી જેટલો કોર્નફ્લોર લીધો છે, જેમાં આપણે 3 મોટી ચમચી જેટલું ઘી નાખશું. આ થોડુંક ઘી બચી ગયું છે. હવે આને આપણે સારી રીતે મિક્સ કરીને આની પેસ્ટ બનાવવાની છે. તમે ચાહો તો કોર્નફ્લોરની જગ્યાએ મેંદો, ચોખાનો લોટ કે ઘઉંનો લોટ પણ લઈ શકો છો. તો આ મેં સારી રીતે મિક્સ કરી લીધું છે. આ જુઓ, આપણી પેસ્ટ તૈયાર છે. તો હવે આને આપણે સાઈડ પર મૂકીને લોટ બાંધી લેશું. આટલું ઘી બચી ગયું છે. તો આ બાઉલમાં મેંદો નાખી દેશું, રવો પણ નાખી દેશું, ચણાનો લોટ પણ નાખી દેશું. હવે આ ત્રણેયને એક વખત આપણે સારી રીતે મિક્સ કરી લેશું. હવે આમાં અધકચરું કરેલું જીરું નાખશું, અજમો નાખશું, અધકચરા કરેલા સૂકા ધાણા, અધકચરા કરેલા કાળા મરી અને લવિંગ, કાશ્મીરી લાલ મરચું પણ નાખી દેશું, 1 ચપટી જેટલી હળદર, ચપટી જેટલી હિંગ, 1 ચમચી કસૂરી મેથીને આ રીતે હાથથી મસળીને નાખશું. સ્વાદ મુજબ મીઠું નાખશું. તો આ બધાને હવે આપણે એક વખત સારી રીતે મિક્સ કરી લેશું. આ મોણ માટેનું 2 ચમચી ઘી છે, એ પણ નાખી દેશું. તો હવે આને આપણે એક વખત સારી રીતે મિક્સ કરી લેવાનું છે. તો ઘી નાખ્યા પછી મેં આને સારી રીતે મિક્સ કરી લીધું છે, અને તમે જોઈ શકો છો કે લોટમાં સરસ બાઇન્ડિંગ પણ આવી ગયું છે. આ રીતે મુઠ્ઠી વળે છે, મતલબ કે આ પરફેક્ટ છે. તો હવે થોડું થોડું પાણી નાખીને આપણે મીડિયમ સોફ્ટ લોટ બાંધી લેશું. લોટ વધારે સોફ્ટ કે વધારે કઠણ ના હોવો જોઈએ, મીડિયમ લોટ બાંધશું. તમે જોઈ શકો છો મેં આ મીડિયમ લોટ બાંધી લીધો છે, અને 1/4 કપ જેટલું પાણી યુઝ થયું છે. તો હવે આપણે આમાંથી એક સમાન લુઆ તોડી લેશું. તો આ લુઆ એક સરખા 4 મેં તોડી લીધા છે. હવે આપણે આમાંથી રોટલી વણી લેશું. આપણે આને વધારે પતલી કે વધારે જાડી નથી વણવાની, મીડિયમ વણવાની છે. તો આ રોટલી મેં વણી લીધી છે. હવે આને એક પ્લેટમાં કાઢીને બાકીની 3 રોટલી પણ આપણે વણી લેશું.
તો મેં એક સાઈઝની 4 રોટલી વણી લીધી છે અને આટલી પતલી વણી છે. તો હવે આપણે એક રોટલી આપણે આ આખરિયા પર મૂકીને એના પર આપણે પેસ્ટ લગાવશું. સહેજ પણ જગ્યા ના છૂટે એનું ધ્યાન રાખવાનું છે. બધી જ જગ્યાએ પેસ્ટ લાગવી જોઈએ. એક વખત આ રીતે હાથથી ફેલાવી દેશું. હવે આના ઉપર આપણે બીજી રોટલી જે વણેલી હતી એ મૂકી દેશું. એના ઉપર પણ આપણે પેસ્ટ લગાવી દેશું. આ રીતે આપણે ચારેય રોટલી પર એક પછી એક મૂકીને પેસ્ટ લગાવવાની છે. તો મેં ચોથી રોટલી ઉપર પણ પેસ્ટ લગાવી દીધી છે. હવે આપણે આનો એકદમ ટાઈટ રોલ બનાવશું. રોલ એકદમ ટાઈટ વાળવાનો છે, સહેજ પણ લૂઝ ના હોવો જોઈએ. તો આ મેં રોલ બનાવી દીધો છે. હવે આને આપણે હાથથી આ રીતે ગોળ ફેરવીને થોડું લાંબુ કરી લેશું. રોલ સહેજ પણ લૂઝ ના હોવો જોઈએ. તો હવે આપણે આની બંને સાઈડ કટ કરી લેશું આ રીતે. આને પણ આપણે છેલ્લે વણી લેવાનું છે, ફેંકવાનું નથી. તો આ મેં સાઈડ કટ કરી લીધી છે. હવે આપણે આ રીતે 1/2 ઇંચના ટુકડામાં એને કાપી લેશું. તો આ મેં 1/2 ઇંચના ટુકડામાં કાપી લીધું છે. હવે આપણે આ લુવાને આ રીતે ચપટા કરીને લુવા તૈયાર કરીશું. તો આ રીતે બધા જ લુવા તૈયાર કરી દેવાના છે. તો આ લુવા મેં તૈયાર કરી લીધા છે. હવે આપણે આને વણી લેશું. તો એક લુવો આ રીતે મૂકીને હાથથી આ રીતે દબાવવાનું છે અને હળવા હાથે આપણે મીડિયમ પૂરી વણીશું. પૂરી આપણે વધારે જાડી કે વધારે પતલી નથી વણવાની, મીડિયમ પૂરી વણશું. તો આ પૂરી મેં વણી લીધી છે અને એક ડીશમાં કાઢીને બાકીની બધી જ પૂરી સેમ પ્રોસેસથી વણવાની છે. મેં બધી જ વર્કી પૂરી વણી લીધી છે. હવે આપણે આને ફ્રાય કરી લેશું તેલમાં. મેં પહેલેથી જ તેલ ગરમ કરવા મૂકી દીધું હતું. હવે એક પછી એક પૂરી આપણે આમાં નાખતા જશું. તેલ વધારે ગરમ ના હોવું જોઈએ, મીડિયમ જ ગરમ કરવાનું છે. નહીંતર જેવી પૂરી નાખશું એવી તરત જ લાલ થઈ જશે. તો એકસાથે મેં 4 પૂરી નાખી છે. હમણાં આમાં ચમચો નથી લગાવવાનો, નહીં તો એ તૂટી જશે. તો મેં આને ધીમા તાપે લાઇટ બ્રાઉન કરી લીધી છે. આને એક પ્લેટમાં ટિશ્યુ પેપર પર કાઢી લેશું. અને બાકીની બધી જ પૂરી સેમ પ્રોસેસથી ફ્રાય કરવાની છે. તો આ બીજી પૂરી પણ ફ્રાય થઈ ગઈ છે, એને પણ કાઢી લેશું. એકદમ ધીમા તાપે ફ્રાય કરી છે. તો જુઓ કેટલા સરસ લેયર આવ્યા છે પૂરીમાં. તો ફ્રેન્ડ્સ, રેડી છે આપણી ક્રિસ્પી મસાલા વર્કી પૂરી. ખૂબ જ સરસ લેયર આવ્યા છે. તમે પણ આ રેસીપીને ચોક્કસથી તમારા ઘરે ટ્રાય કરો. જો તમને મારી આ રેસીપી પસંદ આવે તો મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું બિલકુલ ના ભૂલશો. સબસ્ક્રાઇબ બટનની બાજુમાં જે બેલ આઇકન છે એને પણ ક્લિક કરો, જેથી તમને મારા દરેક વિડીયોની નોટિફિકેશન મળતી રહે. જો તમારે મારો આ વિડીયો હિન્દીમાં જોવો હોય તો એની લિંક મેં ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દીધી છે. તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી આવજો.